બધા જ ભાઈઓ તથા બહેનોનું સ્વાગત છે અમારી ચેનલ ગુજ્જુ ફિટનેસ પર। આજનો વિડીયો એવા લોકો માટે બનાવી રહ્યો છું જેઓની આર્થિક પરિસ્થિતિ નબળી છે, જેઓ જીમમાં નથી જઈ શકતા અથવા તો જે લોકોને ટાઈમ નથી જીમમાં જવાનો, એવા લોકો માત્ર ઘરે 5 મિનિટ આપીને સારી એવી બોડી બનાવી શકશે। આજે હું તમને શીખવાડીશ એવી 5 એક્સરસાઇઝ પ્લસમાં 2 ટિપ્સ પણ આપી જમવામાં શું શું લેવું જોઈએ। તો આજનો વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થવાનો છે, તો લાસ્ટ સુધી જુઓ। અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે આ ગુજરાતની ચેનલ છે, આપણી ચેનલ છે। તો બોડી બનાવવા માટે માત્ર એક્સરસાઇઝ જરૂરી નથી, સાથે સાથે તમારી સારી ડાયટ પણ હોવી જોઈએ। ભોજનમાં તમારે જેટલું બને એટલું પ્રોટીન વાળું ભોજન લેવું જોઈએ। તો વાત હવે એ ઉપસ્થિત થાય છે કે પ્રોટીન શેમાંથી મળે છે, શું શું ખાવાથી પ્રોટીન મળે છે? તો કે લીલા શાકભાજી છે, ચણા છે, કઠોળ છે, દૂધ છે, કેળા છે, આવી બધી વસ્તુઓ તમારે ખોરાકમાં વધારે લેવી જોઈએ, એટલે કે તમારા શરીરની અંદર વધારે પ્રોટીન આવે અને તમારી બોડી સારી એવી બની શકે। તો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક તો બને જ છે, અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખજો। મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી બેસ્ટ ઓફ લક।